हेलो फ्रेंड्स, हूँ अमी सोनी बोलूँ छूँ। हूँ गृहिणी चैलेंज पार्ट 2 में रेसिपी लईने आवी रही छूँ। मारी रेसिपीનું નામ છે રોટલી ટાકોસ। आई होप કે મારી રેસિપી તમને ભાવે। થેન્ક यू। अदरक, ऑनियन, कोथमरी, 1 टेबलस्पून फ्रेंकी पाउडर, अनादार पाउडर, जीरू, सॉल्ट, रेड चिली पाउडर, चीज, બોઇલ વટાણા અને પોટેટો અને રોટલી। ચલો આપણે સ્ટાર્ટ કરીએ। 1 ટેબલસ્પૂન આપણે પહેલાં અદરક નાખશું। થોડે સોટે થાય ને પછી આપણે એમાં અંદર જીરું એડ કરશું। થોડું 2 સેકન્ડ પૂરતું સોટે કરે પછી આપણે એમાં ઓનિયન એડ કરશું। અને 3 ટેબલસ્પૂન બે કે 3 મિનિટ સોતે થવા દેશું। ઓનિયન થોડું ગોલ્ડન બ્રાઉન થશે ને ત્યાં સુધી કરશું આપણે। ગેસ મીડિયમ જ રાખવાનો છે। હવે એમાં આપણે સોલ્ટ નાખશું। સોલ્ટ સ્વાદ અનુસાર, પછી રેડ ચીલી પાવડર જેવું તમને તીખું ફાવે એવું, પછી ફ્રેન્કી પાવડર, અનાદાર પાવડર બી ચાલે આમાં। પછી બરાબર મિક્સ કરશું। હવે આપણે એમાં પોટેટો નાખશું। આમાં આરામથી કે 3 થી 4 જણા ખાઈ શકશે। બરાબર મિક્સ કરશું। આપણે વટાણા નાખશું 3 ટેબલસ્પૂન। તમને વધારે ફાવે તો તમે કરી શકો છો વધારે। પછી હું કોથમરી નાખશું 3 ટેબલસ્પૂન। बराबर मिक्स कर नाखશું। આપણે પાઉંભાજીનું પ્રેશર એ લઈશું એટલે બરાબર આપણો મસાલો એકદમ મિક્સ થઈ જાય। હવે આને આપણે ડીશમાં કાઢી લઈશું। ઠંડુ થવા માટે।
ઠંડુ થશે એટલે આપણે લોટી ટોસ્ટર હોય તો તમે ટોસ્ટરમાં બી કરી શકો છો અને લોટી પર બી કરી શકો છો. અને જે ઠંડુ થવા દઈશું. હવે આપણે ચપાટી લઈશું. હવે આપણે આ સ્ટફિંગ ચપાટી પર લગાવશું. તેની ઉપર આપણે ઓનિયન મૂકશું. તેની ઉપર આપણે ચીઝ મૂકશું. બીજી રોટલી છે એની પર આમ પ્રેસ કરશું. હવે આપણે એને ફ્રાય શેકશું. તમે ટોસ્ટ બી કરી શકો છો બટર કે ઘીમાં, બંનેમાં. હું અત્યારે ઘી લઈ રહી છું. ગોલ્ડન બ્રાઉન થશે ત્યાં સુધી આપણે કરશું. પછી આપણે એને પલટાવશું. તમે આને બ્રેડ પર બી કરી શકો છો. આપણે હેલ્ધી બનાવીએ છીએ. આપણે વેસ્ટમાંથી ટેસ્ટ બનાવીશું કે આપણે જેટલી રોટલી બી વધી હોય એ બી છોકરાઓને કંઈક નવું લાગશે. હવે આપણે એક બીજી પ્લેટમાં લઈશું. આ તમારું સમોસા જેવું છે, એકદમ ફાઇન, હેલ્ધી અને ટેસ્ટી અને બેસ્ટમાંથી બેસ્ટ. તમને ભાવે તો શેર કરજો અને લાઈક કરજો મને. થેન્ક યુ.